ઢાંગડાની જગ્યા મારે હળવદિયા પરિવાર મારા બાપ દેવલા ઓથીડાની દેવી મારા બાપ નાની ગરીબની દેવી મારા દાદા પોપટિયાની દેવી જૂનો માળો મેલી અણદાની જગ્યા માથેથી અમારે પોપટ બાબા 500 પહોળા જીના જીના આજે આતરે ઢાંગડાસની આ ઊંડ નદી ઊંડ નદીના કાંઠે આંબલીઓ હતી ને આંબલીઓ નીચે ઊંડલા ઉતાર્યા હતા સાપરાય નથી પણ ભાઈ ગરીબી એવી હતી દી જાય તો રાત જાય નહીં રાત જાય તો દી જાય નહીં એક દી બે દી ત્રણ દી પાંચ દી ઓલા છોકરા ભૂખે ધાયું નાખતા હતા પણ ખવડાવવું શું કઈ ન મળે એક મારો બાપ પોપટ સૌથી મોટા દીકરા હતા અમારે બસુ બાપા સમજણા હતા શિવની માલિકમાં જઈ તાંદડિયાના પાંદડા તોડી મરીના તાંદડિયાના શિવના પાંદડા તોડી પાણીની માલિકા બાફી એના પહોળાઓને ખવડાવતા સમય કાઢતા આવો સમય આજ કદાચ ઢાંગડાની જગ્યા માથે આમ જો હોનવે નગરી રસાવી હોય ને ગરવા જેવું ધામ રસાવ્યું હોય ને અને દેવી કદાચ સમજો આમ ફૂલને ફેરવતી હોય તો મારા બાપ પોપટિયાની ગરીબીનો પ્રતાપ છે ઓ ઈયલાયા હુલાનો પ્રતાપ મરીના ગરીબી દાદા પોપટિયાની દેવી આમળે પાંચમી 15 મહિનો 100 મહિના 12 મહિના થયા દેવી આવી સપનામાં મારા પોપટિયા હું તો સૌ જાગે અરે એ મળી મને ક્યાં હકની મને નીંદરો આવે મને ક્યાં હકની મને નીંદરો આવે જાગું છું મારી બોલ ને મારા પોપટીએ મારે ખાવું છે મને તારો ગરીબીનો કડુકો ખાવાના ઓરતા જાય અરે મારી કદાચ માયા ધન દોલત ન હોય તો મારી દેવી હાટુ બજારમાં ભીખ માંગુ હો પણ મળે મારી માયા ધન દોલત તો નથી પણ મારી પાસે નહીં શરી નહીં સંદર્ભો નહીં પિયાલો કાઈ ન મળે તને કેમ જમાડવું તો એ મારા બાપ હોજીલાની દેવી બોલી બેટા તારી પાઘડી પાથરી બેટા તારા માથે જે આ પાઘડી છે ને પાઘડી પાથરી અને ધૂળીની ઢગલીએ મારા પોપટીએ મને નાની એની દેવીને ખવાય સાંભળે પણ ભાઈ મને આમાં એક શબ્દ ગમે છે ને એટલે કહું છું હું નદીના કાંઠે ધૂળની ઢગલી મારા બાપ પોપટીયાની પાઘડી દેવી જમવા ઉતરી પણ અડધી રાતનો ગજરો બન્યો 12-1 વાગ્યાનો સમય થયો ને થાપવાનો જનાવર થાપણીનો સમય આવ્યો
જનાવર થાપવાતા આ લોકોને ભાથો પીડાય હવે સંદર્ભો તો હતો નહીં તો ભાથો ભીડવો છે ને અને તઈએ મારો બાપ પોપટ ઉગાડા વાહે જનાવર થાપતા હતા ને મારો બાપ બસુડો એક બદિયા ગુલાબી કાલ રમી છે મારા નાનજીડા બેટા તારો ભાવ હતો ને મારી વસ્તી હાટું રરવા હું પોપટિયાની દેવી ગઈ હતી હો આમળે જહો ઈજણા મુલે વેસાયો મલે મલે જો કોઈ સંદન ના એ પાર તું મળે સંદન ના પાર તું તો આ સંદન ના મોઘા મુલ થાય મારી ના હેઠે થોડાક મજા આવે હા બસ મારી વાલાજી મારી ઓછી મૂડીનો માલની આપણે ઈ જ વાત કરતા હતા ને તારું બાપા ભાવ છે ને આ હતું શું કામ આવ્યા નગર અહીંયા તો એનું ગામ છે પોતાના ભાઈઓ છે જોકે આ ભાઈઓ છે પણ ગમે એમ તો ગામ હોય પેઢી હોય માણસ પોતાની પેઢી મૂકીને ગામ મૂકીને મઠ મૂકીને ન જઈએ તો છતાંય જો આવ્યા હોય તો એ ભાવની વસ્તુ છે ભલે અહીંયા મારા બાપ હામળદાસની દેવી જમે છે મારા બાપ હામળદાસની દેવી જમે છે મનખાના કર્મ જુદા છે ધર્મ તો જગતમાં એક જ છે શું કામ દુઃખ જેને જોયું હોય ને દુઃખમાંથી જે માણસ સુખી થયો હોય ને એને હદી ખબર હોય પણ જેને કોઈ દી દુઃખ જ ન જોયું હોય ને એને કાંઈ ખબર ન હોય એને દુઃખ જોયેલું છે જેને જોયું હોય જેને દુઃખ જોયું હોય એ જેના માથે વેળા પડી હોય મરી ભલે આજ બટકું રોટલો ખાવા મળ્યો છે અશોકિયા માથે કેવું દુઃખ હતું ને એનો આત્મા જાણે છે એક મારા બાપ હામળદાસની દેવી જાણે છે કાળુ બાપા ફળા સંદર્ભા હતા દેવી જમતી હતી અને મઢની કોઈને બેઠો બેઠો આખી રાત રોયો હતો પણ ઓર તો મારા બાપ દોહાની દેવી મારા બાપ હામળદાસની દેવી નો તો બસ ને મળી तने कोई दी मेरा बाप के हालू तने दुबरू पानियों तने कोई दी हाय भरू नहीं तने कोई दी दया यादी नहीं मेरा बाप क्या हामळदास ली अरे मेरा बाप के हालू दुबरू पानी ते कोई दी हंभाईलू नहीं हमारा गरीब माथे तने कोई दी दया नो आवी અને તઈએ તારાણાની જગ્યા માથે બોલી હતી લે મારા હસકા
આ જગતની ઓળખાણ નથી બેટા. જો તું મારા સામે બોલી માનતો હોય ને, તું કે હું હમદાસની દેવી કરી લઉં. તું કે હું હમદાસની દેવી કરી દઉં, પણ મારા અશોકિયા જોઈજી કાલ મને જગતની બોલી નો બતાવતો. મને માળાની બોલી મને બતાવતો નહીં, બતાવતો મરી બુડના બેરાની તારનાની મરી દરિયાના લોઢની રમના મરી જાગતા ત્યાં મહાણિયાની બેરનાની લે મારા સુગિયા. એક દી તારો સર્જન ડોક્ટર હું મેરડી બની દીઓ. તારા પહોળા લોહીના આહુડા પાડતા હતા ને તો હું મેરડી આવી દીઓ દવાખાનાના પગથિયા કરવા. જહો બોલો બોલો બોલો. બેહો નટુભાઈ, એ નટુભાઈ બેહો બેહો. મારા સેલા સુવા હરિનાય દીવી સેલા સુવાસલી છે એ કોક ડોહલિયાની ભલામણોની યા દેવી છે મરીના. તો કેવા ડોહલી આવી ગયા હોય ને સેલે સેલે દેવીને ભલામણ કરીને ગયા હોય. મારા બાપ માઈમાં પૈદમાની દેવી, મારી હું આવના તરહુરિયા ટીંબાની દેવી. ખરેખર ભાઈ આ દેવી ધારે ને અને એની ગતિ મળી જાય, એની બોલી તમે ઓળખી જાવ ને, ફૂલડે ફેરવી દે, ફૂલડે ફેરવી. અને જો એની રતિ ભૂલાઈ જાય ને તો જગતમાં ગોઈતા હાથ નો આવી એવું થાય. મારી નાય અત્યારે તો મારી 5 નાયકની માલિકા ઓળખાણ કરાવી દીધી. પાના ભૂવા કરે છે. પણ ઈ પ્રતાપ કેનો છે મારી નાય? મેં તો નજરે જોયા છે મારે ભીખા બાપા. ખરેખર નદુ બાબા એવા વાલાના તો જો હવે વિયોગ પડી ગયા. ડાયાના દુટા પડી ગયા. એનો સેલો શ્વાસો હતો ને મારા બાપ માઈકમાં પૈકવાની દેવી મારી પાવાની દેવીને કીધું કે મળી રેવા દે રેવા દે. અમારે રણછોડ બાપા જાતો વેલો રાખ્યો છે દીવીઓ. જેમ હુવાની જગ્યા માથે બનાવ બન્યો હતો ને માઈદમાં પૈદમાં દાદાનો, પાના ભીખા ભીખા રણછોડ ડોહાનો દીવી જાતો વેલો રાખ્યો છે. તેથી મારા બાપ માઈકમાં પૈદમાની દીવી આમળે બગુસો ભેલા વાગતી દેખો. અને
અમર કરી દીધો, તરહુરિયો ટીપો અમર કરી દીધો કે બેટા મારી વસ્તીના દુઃખ ભાંગવું એટલું નહીં, પણ કદાચ કોઈ મારી નાય મને માઇકમાં ભજવાને મને દેવીને યાદ કરે. જય હો. ઝૂંપડા નતા, ઝૂંપડા કાગળના સાપરામાં રહેતા. એવી ગરીબી હતી, એવું દુઃખ હતું મારી નાતની. આ પહોળારિયાને શેરીઓમાં માંગવા ગયેલા છે ભાઈ, આવી વેળા હતી. પણ એલા દેવીને કોક દીક દયા આવે હો. મારા બાપ ભવાનની દેવી, મારા બાપ કાના ગોકરની દેવી, મારા બાપ દેવસી જયસિંહની દઈએ બોલી. એલા દેવી કોક વાતની ભૂખી હોય કે અમારા મનસુખિયા થાકી ગયો બેટા, જગત વાહે બહુ આયલો, તને જગતે સાનો રાખ્યો કે ના મળી. આવતો રે અમારી ભવાની ની દેવીની બોલી માં આવતો રે. અને બેટા એક દીજો તારા મનના માપલા જો પૂરા ન કરી દઉં અને આ કોરડાની જગ્યા માથે મારા મનસુખિયા હું કવિ તું કે, અને એક દી તું કે, અને જો તારા પહોળાને જો આમ જગતની માલી બાજુ ઓળખાણ ન કરાવી દઉં ને, તેની મને ભવાનીની દેવી મને ખોટ લાગી જાય ભાઈ. આમ તો જો દુઃખ તો ઘણું છે હો. દુઃખ સુરેશીઓ જગતમાં કીએ કે ને, માં હતી ઈ વહી ગઈ, બાપ છે તો એ હવે બહુ ગઈ અને થોડી રહી. મોટો આ છે અહીંયામાં વેદના ઘણી હોય પણ કીએ કે નો. બધેની માલિકા એકલો પડ્યો હોય ને, મધરી રાતે રોતો હોય મારા બાપ ભવા